ચાલો બાળકો ધોરણ 8 કાવ્ય 8 નું આજ આનંદ તેનો પહેલો પ્રશ્ન છે કે પ્રશ્નના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પમાં વર્તુળની અંદર ઘાટું કરવાનું છે પેલું કૌંસ લોકોમાં આનંદ વ્યપાયેલો છે તેનું પેલું જવાબ છે એ આકાશમાં વાદળો ઉમટ્યા છે આ કાવ્યમાં ધરતીએ ઓઢ્યા લીલાચી જો એટલે તેનો સાચો વિકલ્પ છે બી ધરતી લીલી છમ બની છે ખેડૂતો ધોરીડાને તૈયાર કરે છે કારણ કે તેનો સાચો વિકલ્પ છે સી વરસાદ આવવાની તૈયારી છે ચોથું કૌંસ ખેડૂતો એના ખેતરમાં શેની વાવણી કરે છે તેનો સાચો વિકલ્પ છે સી જુવાર બાજરીની પ્રશ્ન બીજો યોગ્ય ખાલી જગ્યા પસંદ કરી ખાલી જગ્યા પૂરો ઉપર કૌંસ આપેલા છે મોરિયા બાજરા અને ગૌરી વાવી ઝારું ને વાવ્યા ખાલી જગ્યા રેલોલ તો ખાલી જગ્યામાં બાજરા બીજી ખાલી જગ્યા તો ચરે લીલા ઘાસ જો ગવરી ત્રીજું કોણ ખાલી જગ્યા ખેડૂતને માથે લીલા ખાલી જગ્યા રેલોલ મો અરિયા પ્રશ્ન ત્રીજો વિધાનો ખરા છે કે ખોટા તેની નિશાની કરો પેલું કહું ઉગમને આથમણેથી ચડી વાદરી રેલોલ આ વાક્ય ખોટું છે વીરના વાવણીએ હિરલા ઝડિયા રેલોલ આ વાક્ય સાચું છે ધરતીએ ઓઢી લીલી ચુંદરી જો આ વાક્ય ખોટું છે પ્રશ્ન ચોથો એક વાક્યમાં ઉત્તર લખો પેલું કૌંસ ખેડૂત અને એના બરદો સાનાથી શોભી રહ્યા છે તેનો જવાબ ખેડૂતો એના માથે બાંધેલા લીલા રંગના કસંબી ફેટાથી અને એના બરદો એની કોટે બાંધેલા ઘુઘર મારાથી શોભી રહ્યા છે કૌંસ બીજું વાવણિયાને કેવી રીતે શણગાર્યું છે જવાબ વાવણિયા પર હિરલા જડીને એના પર મોતીથી સરે બાંધીને એનું શણગાર્યું છે ત્રીજું કૌંસ વીરના લલાટ પર શું શોભી રહ્યું છે તેનો જવાબ વીરના લલાટ પર કુંકુમનો ચાંદલો શોભી રહ્યો છે ચોથો છે પ્રશ્ન કોના પ્રવાહ જોરમાં ચાલે છે નદીનો પ્રવાહ જોરમાં ચાલે છે પ્રશ્ન વાંચો નીચેના પ્રશ્નને એક બે વાક્યમાં ઉત્તર લખો પેલું કૌંસ વર્ષા આવી રહી છે તે સાના આધારે કહી શકાય છે તેનો જવાબ ઉત્તર દક્ષિણ દિશામાંથી વાદળો આકાશમાં ચડી આવ્યા છે અને આકાશમાં ઝીણી ઝીણી વીજળી ઝબૂકવા માંડી છે આના આધારે વર્ષા આવી રહી છે એમ કહી શકાય બીજું કૌંસ વીરનું અને એના બરોદોનું કલ્યાણ થાય તે માટે શું કરવામાં આવ્યું છે તેનો જવાબ વીરનું અને એના બરોદોનું કલ્યાણ થાય એ માટે વીરના લલાટે કુમકુમનો ચાંદલો કરવામાં આવ્યો છે અને એના બરોદોને ડોકે રાખડી બાંધવામાં આવી છે પ્રશ્ન ત્રીજો વરસાદ આવતા ધરતી પર કેવું વાતાવરણ સર્જાયું છે વરસાદ આવતા ધરતી હરિયાળી બની ગઈ છે જાણે ધરતીએ લીલી ચીર ઓઢ્યા હોય તેવું લાગતું હતું નદીના પાણીના પ્રવાહ વેગથી ઘસમસતો હતો અને ગાયો લીલું ઘાસ ચરી રહી છે પ્રશ્ન છઠ્ઠો નીચેનો પ્રશ્ન સવિસ્તાર ઉત્તર પોથી તમારી નોંધ નોટબુકમાં લખો આજ આનંદ કાવ્ય દ્વારા વર્ષા ઋતુનું આનંદદાય દ્રશ્ય તમારા શબ્દોમાં વર્ણવો હવે વ્યાકરણ વિભાગ આવ્યો તેનો સમાનાર્થી શબ્દ ઘોરીડા એટલે બરદ ગવરી એટલે ગાય લલાટ એટલે કપા સરિતા એટલે નદી વિરોધી શબ્દ ધરતી આ લીલું સૂકું ચડી ઉતરી વીર કાય પ્રશ્ન ત્રીજો શબ્દોમાંથી ધ્વનિ છૂટી પાડીને લખો હવે ઘૂઘર મારા છે તો આમાં બધા સ્વર આખા આવશે અને વ્યંજન ખોરા આવશે ધ ખોરો વત્તા ઉ વત્તા ઘ ખોરો વત્તા અ વત્તા ર ખોરો વત્તા અ વત્તા મ ખોરો વત્તા આ વત્તા અર ખોરો વત્તા અ બરાબર ઘૂઘર મારા ધરતી ધ ખોરો વત્તા અ વત્તા ર ખોરો વત્તા અ વત્તા ત ખોરો વત્તા ઈ બરાબર ધરતી નીચેનો પ્રશ્ન છે ચોથો ધ્વનિઓને જોડીને શબ્દો બનાવો ધ ખોરો વત્તા ઓ વત્તા ર ખોરો વત્તા ઈ વત્તા ડ ખોરો વત્તા આ બરાબર બેસતલ બીજું એમાં વ ખોરો વત્તા આ વત્તા વ ખોરો વત્તા અ વત્તા અન ખોરો વત્તા ઈ વત્તા ય ખોરો વત્તા એ બરાબર વહાલી પ્રશ્ન વાંચવો કે શબ્દ કોષને ક્રમમાં ગોઠવો એ શબ્દ વાંચું છું લલાટ હિરલા દખણ ખેડુ સરિતા હવે એને હું ગોઠવીને બોલું છું ખેડુ
ખેડુ દખણ લલાટ સરિતા હિરલા અસ્તુ।